બે ઘડી વિહામો કરતો જવું અને આગળની વાત પકડું. અરે ભાઈ દરવાજે કોણ છે? એ ભાઈ દરવાજે પ્રધાનજી છે. હા પ્રધાનજી, આપના મહારાજાને કહો કે કાઠિયાવાડથી કવિરાજ આવ્યા છે, તમને મળવાની રજા માંગે છે. હે મહારાજા, કાઠિયાવાડથી કવિરાજ આવશે, મળવાની રજા માંગે છે. રાજી ખુશીથી આવજો. હા કવિરાજ, કઈ તરફથી આવી રહ્યા છો ને કઈ તરફ જઈ રહ્યા છો? હે મહારાજા, આવશું તો મારવાડથી, આવશું તો કાઠિયાવાડથી, જાવું છે મારે મારવાડ. વચ્ચે જાંબુસર આવ્યું, મને થયું કે આપને મળતો જવું, કહુંબા પાણી કરતો જવું અને પછી આગળની વાત પકડું. અરે કેમ નહીં ગઢવી, જે કચુંબા પાણી મીઠા કરો અને હર જામુતરના ગુણગાન ગાઓ. હે જામુરાય, હાલ તો રામના નામ લઈને નીકળો છું, બીજા કોઈ ગુણગાન ગાવા મારા મુખે શોભતા નથી. જામુરાય, હે જામુરાય, આપે જગતમાં કયા એવા કામ કર્યા છે, આપે જગતમાં કયા એવા ફર્યા પૂર્યા છે કે આપના ગુણગાન ગાઓ. હા ગઢવી, હર તારે રામે કેવા ફરચા પૂરા છે. જામુરાજાને કઈ સંભળાવો, જામુરાજાને પણ અરે સંભળાવો. કઈ સંભળાવો. એ નામ નાને છોડું કે જી રામ ના રે મારે હૈયે રાખું. નામ નાને છોડું, રામ ના રે મારે હૈયે રાખું. શીશ બોલે તું ગાવા પડે, એ શીશ બોલે તું ગાવા પડે, આયા થાય કુરબાન મે રામ માધવ મુકે, ઓરી રાઈ સત ન ચૂકે, મે રામ માધવ મુકે, ઓરી રાઈ સત ન ચૂકે. દ્વારકાથી મારો વાલો પધાર્યો ને રામજી રમતે દેવા. દ્વારકાથી મારો વાલો પધાર્યો ને રામજી રમતે દેવા. વાંજિયા મેળા ભાંગવાએ તો, એ વાંજિયા મેળા ભાંગવાએ તો થયો સગુણાનો વીર મેરા. માધવ મુકે, ઓ વિરાજ સત ન ચૂકે, મેરા માધવ મુકે, ઓ વિરાજ સત ન ચૂકે. રાજા તને ચડ્યો ભેમાન જોયું નથી મારો જામ રાજા તને ચડ્યો ભેમાન નથી જોયો મારો ઘણા ઘણા નાયું તારા ભેમાન
તમારો બકવાસ બંધ કરી દો અને જો જીવતું રહેવાની આશા હોય તો હવે માત્ર ને માત્ર જામુતણા જ નામ ભજવા માંડો. નહીં નહીં જામુરાય, આપને મેં પહેલા પણ કીધું તું અને અત્યારે પણ કહું છું કે એકમાત્ર રામના નામ લઈને નીકળો છું. આપના નામ તો કદી નહીં ભજાય જામુરાય. પ્રધાનજી, શ્રી મહારાજા આ સાલો ગઢવી આમ નહીં માને અને હેન્ટલના માર મારી અને જામુતણા નામ ભજાવો. ભલે મહારાજા. મહારાજા, આ સાલા કવિરાજ માનતા નથી. જામુરાય, આપને જે વિચારતી હોય અટવાવા માંડો, બાકી રામના નામ તો કદાપી નહીં છૂટે. મારું કીધું રે ગઢવી માની જાને રે, આજે તમારું કીધું રે ગઢવી નહીં માને રે. આજે મારું કીધું રે ગઢવી માની જાને રે, આજે તમારું કીધું રે ગઢવી નહીં માને રે. તને પડે શંકર કેલ તને પડે હેન્ડલ મારે. આજે મારું કીધું રે ગઢવી માની જાને રે, ભલે પડે શંકર કેલ ભલે પડે હેન્ડલ મારી. આજે તમારું કીધું રે ગઢવી નહીં માને રે. થોડી દે રામદેવનું નામ ભજીને જામુતણા નામે. આજે મારું કીધું રે ગઢવી માની જાને રે, એ બધું જામુતણા નામ ની છોડ રામદેવના નામ. આજે તમારું કીધું રે ગઢવી નહીં માને રે. આજે મારું કીધું રે ગઢવી માની જાને રે, આજે તમારું કીધું રે ગઢવી નહીં માને રે. પ્રધાનજી, મહારાજા આ સારો ગઢવી આમ નહીં માને અને અંધારી કોટડીમાં પૂરી દો. કેવો કેનો રામ છોડાવે તે જરૂર જોઈ લઉં છું. ભલે મહારાજા. પણ નામ લેતા અમે જો ને રામ ના જી અને આજે પડી જમને સંકટ રે. પણ જામો પણ જામો રાજાએ પૂરો મને જેલમાં હર રે વેલો આવજે વિરમ દેનાવી. પણ જામુ જામુ રાજાએ પૂરો મને જેલમાં હર રે વેલો આવજે તું સગુણા ના એવી. એવી અરજુર સુણી વેલે રોજ જાવું છે. એ મારી વિનતી રે સુણી વેલે રોજ જાવું છે. અને આવજો મારા
મહારાજા ઘણા સમયથી ગઢવીને જેલમાં પૂર્યો છે. હાલ તેની ખબર લો. હે મહારાજા કવિરાજ તો જેલના તાળે તોડીને બહાર ઊભા છે. અરે એને પૂછો કે તને કોનો છૂટો કર્યો. હા કવિરાજ હાલ તમને કેને છૂટા કર્યા છે? હે પ્રધાનજી, હાલ મને રામદેવ પીરે છૂટો કર્યો છે. હા ગઢવી, હાલ રામદેવ શા માટે કરી રહ્યો છો? તારો રામ પણ એક મારી પાસે નાનું એવું મસર ગણાય. હે જામુરાય, આપને મારા રામનો ભેટો નથી થયો, આપે મારા રામને જોયો નથી, છતાં પણ આટલો બધો અભિમાન શા માટે કરો છો? હા ગઢવી, તારો રામ પણ ભલે ગમે તેવો હોય, પણ જા જઈને કહી દે તારા રામને કે એક મારા જેવું સુંદર સરોવર ન બનાવી શકે, અને જો સરોવર બનાવે તો પોકલગઢની ધરતી સરોવરમાં સમાઈ જાય. સાચી વાત છે જામુરાય, પણ મારો રામ જરૂર સરોવર બનાવશે, અને એનું સરોવર પૂરું થાય ત્યારે પણ આપને જોવા બોલાવશે. ભલે કવિરાજ. હાલ ત્યારે દરવાજે કોણ છે? દરવાજે હરભુજી ભાઈ છે. હે હરભુજી ભાઈ, રામદેવને કહો કે કાઠિયાવાડથી કવિરાજ આવ્યા છે, તમારા દર્શનની રજા માંગે છે. હે રામદેવ ભાઈ, કાઠિયાવાડથી કવિરાજ આવે છે, દર્શનની રજા માંગે છે. હે હરભુજીભાઈ, રાજી ખુશીથી આવવા દો. આવો કવિરાજ, કઈ તરફથી આવી રહ્યા છો? હે રામદેવ, આવું છું તો કાઠિયાવાડથી. આપના નામની નામના બહુ સાંભળી હતી, માટે આપના દર્શન કરવાની ઈચ્છા હતી, એ માટે આપના દર્શન કરવા માટે આવ્યો છું. હે કવિરાજ, આપ તો દેવી પુત્ર છો. મારા આંગણે પધાર્યા, મારું આંગણું પાવન કર્યું. કવિરાજ, રંગમેલમાં પધારો, કસુંબા પાણી કરો. કાઠિયાવાડ પણ ઘણું દૂર છે, ઘણો બધો પંથ પણ લાંબો છે. આ પંથ કાપતા માર્ગમાં કોઈ સંકટ તો નતો પડ્યો ને કવિરાજ? હે રામદેવ, સંકટની તો શું આપને વાત કરું. કાઠિયાવાડથી આવતા વચ્ચે જાંબુસર આવ્યું, મને થયું કે જાંબુરાઈને મળતો જઉં, કસુંબા પાણી કરતો જઉં, અને બે ઘડી વિહામો લઈ આગળની વાટ પકડું. પણ મને ખબર નહોતી કે જાંબુરાઈને આટલો અભિમાન ને એકાર છે, અને એને મને હેન્ડલના માર માર્યા અંધારી કોટડીમાં પૂરો. રામદેવ, દુઃખની તો કોઈ સીમા નથી. રામદેવ, હે કવિરાજ, જામુરી નગરીનો જામુ રાજા અભિમાનમાં આંધળો બન્યો છે, એનો મને પણ ખ્યાલ છે. હે દેવી પુત્ર, રાજપૂતાની રીતુની ખબર નથી કે રાજપૂતનો દીકરો ઉઠી અને ચારણના દીકરા ઉપર હાથ ઉપાડે એ રાજા નો કહેવાય. હે ચારણ, આપ તમે ચિંતા ન કરો. આવા અભિમાની રાજાના અભિમાન ઉતારવા માટે થઈ મેં આ ધરતી ઉપર અવતાર ધારણ કર્યો છે. અને જામુ રાજાનો સંદેશ છે કે તારો રામ ભલે ગમે એવો હોય તો મારા જેવું સરોવર ન બનાવી શકે. હે કવિરાજ, આપ તો દેશ પરદેશ ફરો છો. આ મારવાડની ધરતી બંજર ધરતી, વેરાન ધરતી છે, દૂર દૂર સુધી જ્યાં રણ જોવા મળે છે. પણ મારી આ રણવાળી બંજર ધરતી ઉપર આપના અપમાનનો બદલો લેવા માટે થઈ સુંદર મજાનું સરોવર બનાવીશ. અને સરોવર જ્યારે પણ બનાવું ત્યારે જામુ રાજાને બોલાવી આપના અપમાનનો બદલો લઈશ. કવિરાજ, ભલે રામદેવ. હે હરભુજી ભાઈ, આપણા રાજમાંથી મજૂરો બોલાવો, એમને કહો રામદેવ ભાઈનો આદેશ છે એવું સુંદર મજાનું સરોવર બનાવે કે જામુ રાજા પણ જોતો રહી જાય. ભલે રામદેવ ભાઈ. આજે હરભુજી બોલાવે, મજૂર આવતો રે. હે આવતો રાજને દરબાર
રાજમાં કામ પડ્યા છે. હાલ અત્યારે આપણે રામ સરોવર બનાવવાનું છે, માણસો હોય તો બોલાવી લો. બોલાઈ લો. આજે ઓડો બોલાવે ઓડણિયા બોજે રે. થઈ ગયું ચાલુ. શા માટે બોલાવી છે? એ આપણે રામદેવપીર નું તલાવ ગારવાનું છે. રામાપીર નું તળાવ કાઢવાનું છે. હા હા તે ઓલા આપડા પોરિયન બોલાવી લો. કોરિયન બોલાવું. હા, હાલ હાલ બેટા હાલ. એ આવ્યો હાલ બેટા હાલ. મારો દીકરો તૈયાર એમ થયો પણ દીકરો કોનો? દીકરો કોનો? મારવાડ નો મોભી, મારવાડ નો મોભી. એ બાપા, હા બેટા. અહીં હું કેમ બોલાયો? એ બેટા આપણે રામદેવ તલાવ ગારવાનું છે. તલાવ નું તલાવ ગારવાનું. હા હા હે બા, અહીંયા મને કેમ બોલાયો? અહીંયા કેમ બોલાય? હા, હા, રામાપીર નું તળાવ કાઢવાનું છે એટલે બોલાવે તને. પણ મને ભૂખ લાગી છે, ખાવું એ મારે પેલા. પણ આમાં કાંઈ લેવા દેવા નથી, બરોબર? ખાવ બેવાનું ખાવાનું તો હોય ને, લેવા દેવાનું ન હોય, ખાવાનું ન હોય. આમાં કાંઈ ખાવાનું ન હોય, બરોબર? પણ પૈસા તું વગર કેવી તમે કહે કાંઈ કે નહીં. લાંબુ તો પડે કે નહીં. પણ પૈસા વગર લાવું? હા, તારા બાપ તને ભાઈ, 20 કહું તો નોટ નહીં. દઈને તો ગયો તો. આ 20 નોટમાં કોણ કોઈ ન આવે? હા બેટા. બાપા, તમારા મતીઓ વરા- દેશી હે? તમારા વરા તારે કેટલા ખાવું જ થયા? છે ને બેટા. તમારા વરા કેટલા થયા? મારા વરા તો મને નથી ખબર બેટા. કઈક તો પૂછ્યું હોય ને બાને. લગભગ મારે. 40 ની આડે ગાડે છે. હે હા બા, તમારા વરા કેટલા થયા? તારી બત્રી ને આડાગાડી હોય એવું લાગે છે. તો બહુ ફેર નો કે ઓલફા મારબા નાના હતા, આયફા બદલી ગયા. એવું હોય છે? સાચી વાત. હાલો, ઓડો માટી ખોડ, હાલ ઓડા. એ ઓઢો માટી ખોદે, ઓઢો માટી ખોદે, આ રામ સરોવર માં ઓઢો માટી ખોદે. માટી ભરે પોયો માટી ભરે, આ રામ સરોવરમાં પોયો માટી ભરે. ઓઢણ માટી હારે, ઓઢણ માટી હારે, આ રામ સરોવરમાં ઓઢણ માટી હારે. સોના કોડાની રૂપા પાવડી લોલ. ગારવા મારે રામેશ્વર તળાવ જો, ગારવા મારે પીરજીના તળાવ જો, રામદેવ ધરાવો ને તલાવડા રે લોલ. હે ભાંજી કાઈ ઉચેરી દોને પાર રે, પાર માથે વવડાવું પર જપી કરા રે લોલ. શોભે કાંઈ રામના સરોવર જો, શોભે કાંઈ પીરજીના તળાવ જો, રામદેવ કરાવો ને તલાવડા રે લોલ. ધરતી પર ઢોસો મેં તો માર્યો રે લોલ. ઊંચા કાંઈ સમુદર મંદિર જો, હડ હડ કરતા જળ ઉછરા રે લોલ. પાણી પીશે રામજીના ઢોર જો, પાણી પીશે રણુજાના રાય જો, રામદેવ ધરાવો ને તલાવડા રે લોલ.
છોકરા તળાવ પૂરું થઈ ગયું. આજે હરભુજી બોલાવે રામદેવ આવજો રે. હે આવજો રામેશ્વર મોદાર આયા પૈડા તમારા કામ. હરભુજી બોલાવે રામદેવ આવજો રે. હે હરભુજીભાઈ, હાલ મને શા માટે બોલાવ્યો છે? હે રામદેવભાઈ, સરોવર પૂરું થઈ ગયું. હે ભાઈ, સરોવર જો પૂરું થઈ ગયું હોય, મજૂરોને પણ થાતી મજૂરી આપી રાજી કરી અને મોકલો. હે રામદેવભાઈ, અમારે મજૂરી નથી જોતી. અમારી મનની એક ઈચ્છા એવી છે કે રામાપીરના દર્શન કરવા છે. અમારા ભોરીઓને દર્શન કરવાના હે. હે મજૂરો, આપ તમે અમારી રૈયત છો. તમે સખત પરિશ્રમ કર્યો છે, કામ કર્યું છે, ધોમ ધકતા તાપમાં. તમારી મજૂરી કેવી રીતે રખાય? દર્શન કરવાની પણ છૂટ છે, મજૂરી પણ લઈ લેજો. કઈ વાંધો નહીં. લે બેટા, ઉભો હા સડી ગયો. પડ પગમાં. પાર બહુ ઊંચી સડ્યો ને, હા હા બેટા લે. થોડા સાંટા નથી એટલે ગરમી એવડી. રામા પીર તમારું અંજવાળું દુનિયામાં દેખાય છે. તમારા મંડળમાં બોલે રે ઝીણા મોર આવા. નાણા મળશે પણ ટાણા નહીં મળે રે. જય રામા પીર રણુજાવાળા. એ ધજાના ધણી લીલા નેજાવાળા, મારા બાપ, મારા ગુરુ, મારા દેવ, મારા ભગવાન. હે મારા ધણી ઘનશ્યામપુર ઉપર મીઠી નજર રાખજે બાપ. એ દેવ દયાલ દીનાનાથ. હે હરભુજીભાઈ, મજૂરોને મજૂરી આપી રાજી કરો અને પછી વિદાય આપજો. હે બાપ, બા તમે તો આઠે પૈકે લાગી લો. લાગ્યા? વાંધો નહીં. એ ઝાલાવાડી સહીએ અમે કાઠિયાવાડી સહીએ. રાખો તો રહીએ નક ઝાલાવાડ જઈએ. હે હરભુજીભાઈ, જામુ રાજાને પણ અહીંયા બોલાવો. ભલે રામદેવભાઈ. આજે હરભુજી બોલાવે સમુરાઈ આવજો રે. હલો. હે આવજો રામેશ્વર મોજાર આવજો. રામેશ્વર ભૂગા ફોડવા. હરભુજી બોલાવે સમુરાઈ આવજો રે. આલે દાજ કાઢ લે. ફોડ લે ફૂગા, દાજ કાઢ લે. હરભુજીભાઈ, હાલ શા માટે યાદ કર્યો છે? હાલ અત્યારે તમને રામદેવ ભાઈ યાદ કરે. હે રામદેવ, હાલ બોલાવવાનું કારણ? હે જામુરાય, બોલાવાનું કારણ તો એટલું છે, આપ પણ એક રજવાડાના રાજા છો. આપ પણ એક ક્ષત્રિય છો. આપ તમને ઠપકો દેવા માટે બોલાવ્યા છે જામુરાય. ચારણના દીકરા ઉપર હાથ ઉપાડી તમે પાપના ભાગીદાર બન્યા છો. જે ચારણ મારા નામ લઈને નીકળો તો મારા નામની તમને ઈર્ષા થઈ અને તમે ચારણને માર મારી અંધારી કોટડીમાં પૂર્યો. હે જામુરાય, અરે રાજપૂતોના સરોવર ભલે નાના હોય, એના દિલ મોટા હોવા જોઈએ. જામુરાય, તમને સરોવર જોવા માટે બોલાવ્યા છે. તમે સંદેશો આપ્યો તો કે તારો રામ ગમે એવો હોય તો રણુજાની ધરતી ઉપર સરોવર ન બનાવી શકે, તો ચાલો મારું રામેશ્વર સરોવર બતાવું. હાલો રામદેવ. આજે રામ દે જામુરાય બંને ચાલી આવે. રામેશ્વર નો દાળ ચાલિયા. રામેશ્વર નો દાળ જય તો મારા બંને ચાલી આવે. હે જામુરાય, જોઈ લો મારી આ બંજર વેરાન ધરતી ઉપર જ્યાં દૂર દૂર સુધી તમને જાળવું પણ નહીં દેખાય, આવી ધરતી ઉપર આ લીલું છમ સરોવર જોઈ લ્યો અને આમાં પણ કઈ ઘટતું હોય તો મને કહો. હે રામદેવ,
સરોવર તો બરોબર છે પણ પાણી પાણી કેતા કેમ અટકાવશો જામુરાય? હે રામદેવ, તમારા સરોવરની અંદર રેતીનો ભાગ વધારે હોવાથી ઉનાળામાં પાણી સુકાઈ જવાની સંભાવના રહે છે. સાચી વાત છે જામુરાય. મારી આ રણની ધરતી છે, રેતાળ જમીન છે, ઉનાળામાં પણ સુકાઈ જાય. પણ આજ મારા તપના પરિબળ ઉપર આ પાણી બારે માસ ન સુકાવા દઉં. સાંભળો જામુરાય. જામુરાય, હવે મારા સરોવર નું પાણી ક્યારે પણ નહીં સુકાય. હજી પણ કઈ હોય પાણી ચાખીને પણ બતાવો. હે રામદેવ, લાખ ભૂલો હોય તો મારી માફ કરો. મારા સરોવરનું પાણી થોડું બાંભરું છે, તે પણ મને સુધારી આપો. હે જામુરાય, તમને તમારી ભૂલનો પસ્તાવો થયો એટલે તમને માફી મળી ગઈ. આ સરોવરમાંથી તમારી સાથે જે જળજારી છે તે ભરી લ્યો. તમારા પણ સરોવરમાં નાખજો. તમારું ભાંભરું પાણી પણ મીઠું થશે. જાઓ જામુરાય, મારું વચન છે. હે જે ગુનો રે મારો માફ કરો, આજે આટલો ગુનો તમારો માફ કરું. ફરીથી મેરે કરીએ ભૂલ, ફરીથી મેરે કરીએ ભૂલ. આજે नगर न हूँ तो राजा वीरे किया हो ये हमारा नाम, किया हो ये हमारा नाम, या जे किया रे नगर न हूँ तो राजा वीरे. हे अजय उम्र पोता न हूँ तो राजा वीरे. हे घाटा हो ये हमारा नाम, घाटा हो ये हमारा नाम, या जे उम्र पोता न हूँ तो राजा वीरे.